હાય, હલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું છું દીપ્તિ બારાઈ અને તમે જોઈ રહ્યા છો દીપ્તિ બારાઈસ કિચન. ફ્રેન્ડ્સ, હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે. આપણે સૌ હોળીના તહેવાર નિમિત્તે અવનવી મીઠાઈઓ બનાવતા હોઈએ છીએ. હોળી નિમિત્તે મહારાષ્ટ્રમાં પૂરણપોળી બનાવવામાં આવે છે. વેસ્ટ બેંગાલમાં રસગુલ્લા બનાવવામાં આવે છે. આપણે ગુજરાતીઓ મીઠાઈના ખૂબ જ શોખીન છીએ. આપણે સૌ સૌરાષ્ટ્રમાં મગજના લાડવા હોળી નિમિત્તે બનાવતા જ હોઈએ છીએ. આપણે સૌ હોળી નિમિત્તે ધાણી અને દાળિયા પણ ભગવાનને ઓફર કરતા જ હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને મારા મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ રાગી સાથે મીઠાઈની તદ્દન યુનિક રેસીપી બતાવવા જઈ રહી છું, જેનું નામ છે રાગી મગજના લાડુ. ફ્રેન્ડ્સ, રાગીને હિન્દીમાં નાચની અથવા મંડુવા કહેવામાં આવે છે. રાગી કેલ્શિયમથી ભરપૂર છે, જેથી આપણા હાડકાની મજબૂતાઈ માટે ખૂબ જ ઉપયોગી છે. રાગીમાં ફાઇબરની માત્રા સારા પ્રમાણમાં હોય છે, જે ડાયાબિટીસના પેશન્ટો માટે ખૂબ જ ઉપયોગી છે. રાગી આપણી સ્કિનને ચમકીલી રાખે છે. સાથે રાગી આપણા હેરના ગ્રોથને પણ વધારે છે. રાગી પ્રેગ્નન્ટ લેડી માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો ફ્રેન્ડ્સ, આપણે આવી હેલ્ધી રાગી ખોરાકમાં સામેલ કરવી ખૂબ જ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે હોળીના તહેવારને કંઈક યુનિક જ રીતે નવી મીઠાઈ બનાવીને સેલિબ્રેટ કરીએ, જેનું નામ છે રાગી મગજના લાડુ. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે રાગી મગજ બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. એના માટે 1 બાઉલ રાગીનો લોટ, હાફ બાઉલ ચણાનો લોટ, હાફ બાઉલ ખડી સાકરનો પાવડર લીધેલો છે, જરૂર મુજબ દેશી ઘી, જરૂર મુજબ દૂધ, 5 થી 7 તાતણા કેસરના લીધેલા છે, હાફ ટેબલ સ્પૂન એલચી પાવડર લીધેલો છે. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ રાગી મગજ બનાવતા પહેલા આપણે એક રાગીનો લોટ તૈયાર કરી લઈએ. એના માટે સૌપ્રથમ એક પેનમાં થોડું દૂધ ગરમ કરવા માટે મૂકીશું. ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. ગેસની સ્લો ફ્લેમ ઉપર સારી રીતે મિક્સ કરી લઈશું. દૂધ થોડું ગરમ થયા બાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યારબાદ એક વેસલમાં સૌપ્રથમ રાગીનો લોટ એડ કરીશું. ત્યારબાદ ચણાનો લોટ એડ કરી દઈશું. આ બંને લોટ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે આ દૂધ અને ઘીનું મિશ્રણ તૈયાર કર્યું છે એ ધીરે ધીરે લોટમાં એડ કરી દઈશું. હવે આ લોટને હાથેથી સારી રીતે મિક્સ કરી લઈશું. રાગીના લોટમાં આ રીતે દૂધ અને ઘી મિક્સ કરવાથી રાગી મગજ કણીદાર બને છે અને ખૂબ જ સોફ્ટ બને છે. આ રીતે બંને હાથેથી મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, રાગીમાં તો કેલ્શિયમની માત્રા સારા પ્રમાણમાં હોય છે. સાથે ચણાનો લોટ પણ હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. ફ્રેન્ડ્સ, આ રીતે રાગી મગજ બનાવવા માટેનો રાગીનો લોટ રેડી છે. હવે આપણે આ લોટને એક પેનમાં
ઘી મૂકીને શેકી લઈશું. એના માટે એક પેનમાં થોડું શેકવા પૂરતું ઘી એડ કરીશું. ફ્રેન્ડ્સ, ઘીના ફાયદા અનેક ગણા હોય છે. દેશી ઘી આપણા હાડકાને મજબૂત કરે છે. સાથે સાથે દેશી ઘી પાચન શક્તિને પણ મજબૂત કરે છે. ઘી થોડું ગરમ થાય ત્યારબાદ આપણે આ લોટ એમાં એડ કરી દઈશું. હવે આપણે આ લોટને સારી રીતે શેકી લઈશું. આ રીતે ગેસની સ્લો ફ્લેમ ઉપર આ રીતે લોટને સતત ચલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, રાગી મગજમાં ઘી વધારે મૂકવાનું નથી. ઘી શેકવા પૂરતું જ મૂકવાનું છે, નહીતર મગજના લાડવા વળશે નહીં. આ રીતે 3-4 મિનિટ માટે લોટને શેકી લઈશું. ફ્રેન્ડ્સ, 4-5 મિનિટ બાદ આ લોટ શેકાઈ ગયો છે. ખૂબ જ સરસ એરોમાં આવી રહી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ 2-3 મિનિટ બાદ હવે આપણે એમાં થોડો એલચી પાવડર અને થોડી કેસરના તાંતણા એડ કરીશું. આ રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ખડી સાકર રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને ખડી સાકર એસિડિટીને પણ દૂર કરે છે. હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં 1 ટેબલસ્પૂન ઘી એડ કરીશું. હવે આ બધું સારી રીતે મિક્સ કરીને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હાથેથી સારી રીતે મિક્સ કરીને રાગી મગજ વાળી લઈશું. આ રીતે સારી રીતે મિક્સ કરીને રાગીના લાડવા વાળતા જઈશું. આ રીતે બધા જ લાડવા વાળી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ રાગી મગજ બનીને રેડી છે. હવે આપણે એને શેકેલા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. જુઓ ફ્રેન્ડ્સ, પોષક તત્વોથી ભરપૂર એવો રાગી મગજ બનીને રેડી છે. આ હોળી ઉપર તમે જરૂર આ રાગી મગજ ચોક્કસથી બનાવજો અને મને જણાવજો. જુઓ ફ્રેન્ડ્સ, આ રાગી મગજ ખૂબ જ સોફ્ટ અને કણીદાર બને છે. આ રાગી મગજ ટેસ્ટમાં પણ બેસ્ટ છે અને હેલ્થમાં પણ બેસ્ટ છે. થેન્ક યુ. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી યુનિક રેસીપી રાગી મગજના લાડુ કેવા લાગ્યા? હા ફ્રેન્ડ્સ, આ હોળીમાં તમે જરૂરથી રાગી મગજના લાડુ ભગવાનને કરજો. ધામધૂમથી સેલિબ્રેટ કરજો. હેપી હોલી. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.